વેલકમ ટુ હોમિયો શક્તિ. ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે હોમિયો શક્તિમાં. શું રાત્રે તમને નસકોરા બોલાવવાની આદત છે? હા, આ આદત વિશે તમને ખબર નહીં હોય પણ તમારા ઘરના દરેક ફેમિલી મેમ્બરને ખબર હશે અને એ તમને રોજ કમ્પ્લેન પણ કરતા હશે કે તમે તો તમારા રૂમમાં આરામથી સૂતા હો છો પણ તમારા નસકોરાનો અવાજ તમારા બેડરૂમ સિવાય આખા ઘરમાં સંભળાય છે અને એના કારણે અમારા બધાની જ ઊંઘ ડિસ્ટર્બ થાય છે. તો ત્યારે તમે જવાબ આપો છો કે જ્યારે હું ખૂબ જ થાકેલો હોઉં છું ત્યારે કદાચ મારા નસકોરા બોલતા હશે. તો ખરેખર આ નસકોરા કેમ બોલે છે? તો જ્યારે પણ તમે સૂતા હો છો ને ત્યારે તમારા ગળાના સ્નાયુઓ રિલેક્સ થઈ જાય છે અને એના કારણે તમારો એર પેસેજ સાંકડો થઈ જાય છે. એટલે જ્યારે તમે શ્વાસ લો છો ત્યારે જ્યારે એ સાંકડા એર પેસેજમાંથી એર પાસ થાય છે ને ત્યારે વાઇબ્રેશન થાય છે અને આ વાઇબ્રેશન એટલે નસકોરા. નસકોરા બોલવાને એ સામાન્ય સમસ્યા છે અને ઘણા લોકો ઘણા સમયથી એનાથી સફર પણ થતા હોય છે. અને નસકોરા બોલવાની હેબિટ મેલ, ફિમેલ, ચિલ્ડ્રન કોઈ પણમાં હોઈ શકે છે. પણ જ્યારે આ નસકોરા બોલાવવાની સાથે સાથે ઘણીવાર એવું થાય કે તમારો શ્વાસ 10 કે 20 સેકન્ડ માટે રોકાઈ જાય. તમારી ઊંઘ વારંવાર તૂટી જાય. તમે સવારે ઉઠો ત્યારે ફ્રેશનેસ ના લાગે. તમને સવારે ઉઠતાની સાથે હેડેક થાય. તમને બેચેની લાગે. તમને થાક વર્તાય અને દિવસ દરમિયાન તમને ઊંઘ આવે. કોઈ પણ કામમાં તમારું કોન્સન્ટ્રેશન ના રહે. સાથે સાથે એવું લાગે કે જાણે તમારી યાદશક્તિ ધીમે ધીમે ઓછી થઈ રહી છે. તો આ ખાલી સિમ્પલ નસકોરા નથી પણ આ સ્લીપ એપનિયાના વોર્નિંગ સિગ્નલ હોઈ શકે છે. અને ઘણી વખતે જો નાના પ્રોબ્લેમને સમય રહેતા ટ્રીટ કરવામાં ના આવે ને તો એ મોટો પ્રોબ્લેમ અથવા તો ગંભીર સમસ્યા સર્જી શકે છે. તો જો તમને સિમ્પલ નસકોરા છે કે સ્લીપ એપનિયા છે એ કેવી રીતે ખબર પડે? તો સ્લીપ એપનિયામાં નસકોરા બોલવા એક સિમ્પટમ્સ છે પણ એવું જરૂરી નથી કે જેમને નસકોરા બોલે છે એ બધા જ સ્લીપ એપનિયાથી સફર થાય છે. તો સ્લીપ એપનિયા પાછળના રીઝન જોઈએ તો સૌથી પહેલા ઓબેસિટી, કે જો તમારું વેઇટ વધારે હશે તો તમને સ્લીપ એપનિયા થવાના ચાન્સીસ વધારે છે. તમે આલ્કોહોલ કે સિગારેટનો વધારે પડતો યુઝ કરતા હો તો, નઝલ ઓબ્સ્ટ્રક્શન એટલે માની લો કે નઝલ પોલિપ્સ એટલે કે નાકનો મસો હોય તો એવા કેસીસમાં, કે તમારો ટોન્સિલ એનલાર્જ હોય, એનલાર્જમેન્ટ ઓફ ધ ટોન્સિલ એટલે કે કાકડા વારંવાર વધી જતા હોય, એડિનોઇડ્સ જેવી સમસ્યા હોય તો પણ તમને સ્લીપ એપનિયા થવાના ચાન્સીસ રહે છે. સાથે સાથે એજ, વધતી એજની સાથે પણ આ પ્રોબ્લેમ વધી શકે છે. હવે જોઈએ એના ટાઈપ્સને તો એના 3 ટાઈપ્સ છે. ફર્સ્ટ ઇઝ ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા કે જેમાં નઝલ પેસેજ અથવા તો જે એર પેસેજ છે એમાં શું થાય છે? ઓબ્સ્ટ્રક્શન ક્રિએટ થાય છે. સેન્ટ્રલ સ્લીપ એપનિયા કે જેમાં બ્રેઇન શ્વાસ લેવાનું સિગ્નલ મોકલવાનું ભૂલી જાય છે. અને થર્ડ મિક્સ ટાઈપ કે જેમાં ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા અને સેન્ટ્રલ સ્લીપ એપનિયા બંને કમ્બાઈન જોવા મળે છે. હવે જોઈએ કે જો સ્લીપ એપનિયાને સમય રહેતા ટ્રીટ કરવામાં ના આવે તો એના કેવા કોમ્પ્લિકેશન થઈ શકે છે. તો જો એને સમય રહેતા ટ્રીટ કરવામાં ના આવે તો હાઇપરટેન્શન, હાર્ટ એટેક, બ્રેઇન સ્ટ્રોક, ડાયાબિટીસ અથવા તો મેમરી લોસ જેવા પ્રોબ્લેમ પણ થઈ શકે છે. જો તમે તમારી લાઇફસ્ટાઇલમાં થોડા ઘણા ચેન્જીસ લાવો અને સાથે સાથે હોમિયોપેથિક મેડિસિનની હેલ્પ લો તો તમે આ પ્રોબ્લેમમાંથી ચોક્કસ બહાર નીકળી શકો છો. તો સૌથી પહેલા ચેન્જીસ તમારે તમારી સૂવાની પોઝિશનમાં લાવવાની જરૂર છે. કે તમે રોજ સીધા સૂતા હોય તો એની જગ્યાએ તમે પડખે ફરીને સૂવો તો આ પ્રોબ્લેમમાં તમને ચોક્કસ રાહત મળી શકે છે. સિગારેટ અને આલ્કોહોલનો ઇન્ટેક ઓછો કરી નાખો. ઓબેસિટીને અથવા તો તમારા વેઇટ ગેઇનને કંટ્રોલ કરો. સાથે સાથે નઝલ ઓબ્સ્ટ્રક્શન અથવા તો ટોન્સિલાઇટિસ કે એડિનોઇડ જેવો પ્રોબ્લેમને ટ્રીટ કરવાની કોશિશ કરો. હવે વાત કરીએ હોમિયોપેથિક ટ્રીટમેન્ટની. તો હોમિયોપેથીમાં આવી ઘણી સરસ મેડિસિન છે કે જે તમને આ પ્રોબ્લેમમાંથી બહાર કાઢી શકે છે. લેકેસિસ કે જેમાં પેશન્ટને ગળાના ભાગે સહેજ પણ દબાણ સહન થતું નથી, ઊંઘમાં ખૂબ જ
નસકોરા બોલે છે અને જ્યારે એ સવારે ઉઠે છે ત્યારે એ ખૂબ જ થાકેલો હોય છે. સેકન્ડ ઇઝ કેલ્કેરિયા કાર્બ એન્ડ બરાટા કાર્બ, કે જેમાં મેઇન રીઝન છે ઓબેસિટી, સાથે સાથે એનલાર્જ ટોન્સિલ એન્ડ એડિનોઇડ્સ, અને એમાં પણ પેશન્ટમાં ખૂબ જ રાત્રે ઊંઘમાં નસકોરા બોલે છે. થર્ડ ઇઝ ગ્રેન્ડેલા, કે જેમાં પેશન્ટ જ્યારે ઊંઘ્યો હોય ત્યારે એનો શ્વાસ રોકાઈ જાય છે અને એની ઊંઘ વારંવાર તૂટી જાય છે અને એને ઊંઘમાંથી બેઠા થઈ જવું પડે છે અને ઘણી વખતે એ સૂઈ શકતો નથી, એટલે બેઠા બેઠા સૂવાની કોશિશ કરે છે. ઓપિયમ, કે જેમાં મોટેથી નસકોરા બોલે છે, સાથે સાથે વારંવાર શ્વાસ રોકાઈ જાય છે, એની ઊંઘ ડિસ્ટર્બ થાય છે. જો કોઈ પણ પ્રોબ્લેમને સમય રહેતા ટ્રીટ કરવામાં આવે ને તો આપણે મોટા પ્રોબ્લેમમાંથી બચી શકીએ છીએ. હજી પણ તમને સ્નોરિંગ એટલે કે નસકોરા અથવા તો સ્લીપ એપનિયા માટે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં લખીને જણાવી શકો છો. ફરી મળીશું એક નવા સવાલના જવાબ સાથે. થેન્ક યુ.